હાય ફ્રેન્ડ્સ, ગુજરાતી ફૂડીમાં તમારું સ્વાગત છે। આજે આપણે બનાવવા જઈ રહ્યા છે પાપડી ચાટ, જેના માટે આપણે પાપડી આજે ઘરે કેમ બને એ જોઈશું। આ ચાટની રેસીપી એવરગ્રીન છે, તમે એને કોઈ પણ મોસમમાં ખાઈ શકો છો। તો ચલો જોઈ લઈએ કેવી રીતે બને છે પાપડી। પાપડી બનાવવા માટે આપણે 1 કપ મેંદો લઈએ છે। તમે ઘઉંના લોટની પણ બનાવી શકો, ઘઉં મેંદાની મિક્સ પણ બનાવી શકો। અજમો લઈએ છે 1 ચમચી, એને હાથેથી ક્રશ કરી અને નાખી દેવાનો છે। 1 ચમચી મોટી 1 ચમચી ઘીનું મોણ લઈએ છે। ઘીનું મોણ એ ખૂબ જ મહત્વનું હોય છે, એનાથી જ પાપડી ક્રિસ્પી થાય છે। મીઠું લઈએ છે સ્વાદ પ્રમાણે અને બધું મિક્સ કરી લઈએ। હું તમને આની સાથે સાથે બધી ટ્રિક્સ પણ કહીશ પાપડીની, તમે આ વિડીયો છેલ્લે સુધી જોજો, તેથી તમને ખ્યાલ આવે કે પાપડી બહાર જેવી કેવી રીતે બને છે। પહેલી ટ્રીક કે મુઠ્ઠી પડતું મોણ જોઈએ, આમાં જોઈ શકો છો। હવે એને સરખું મિક્સ કરી લઈએ। હવે એને પાણીથી આપણે મીડિયમ નરમ લોટ બાંધી લઈએ। પાણી થોડું થોડું કરીને એડ કરવાનું છે। લોટ સરસ બંધાઈ ગયો છે, જોઈ શકો છો તમે, આવો લોટ બાંધવાનો છે। મીડિયમ જેવો આપણે પરોઠા માટે બાંધીએ ને એવો લોટ બાંધવાનો છે। હવે આની પૂરી વણી લઈએ। હવે આપણે મોટી રોટલી વણી લઈએ આ લોટની। સરસ મજાની પૂરી વણાઈ ગઈ છે। હવે એના ઉપર આપણે ખાણા પાડી દઈએ। જેથી કરીને પૂરી ફૂલે નહીં। અત્યારે મારી પાસે આ મોલ્ડ છે, તમારા પાસે જો ન હોય તો તમે કોઈ પણ ડબ્બાનું ઢાંકણું યુઝ કરી શકો છો। એનાથી આપણે નાની નાની પૂરી પાડી લઈએ। બીજી ટ્રીક કે આ લોટને બાંધી અને તરત જ વણવાનો છે, આને રેસ્ટ આપવાનો નથી અને આની પૂરીને પણ તરત જ તળી લેવાની છે। હવે આ પૂરીને આપણે તળી લઈએ। પાપડી સરસ તળાઈ ગઈ છે, હવે એને બહાર લઈ લઈએ। આવી જ રીતે આપણે બીજી પાપડી પણ તળી લઈએ। બીજી પાપડીને પણ તળી લઈએ। પાપડી ચાટને સર્વ કરી લઈએ। ઉપરથી
ઉપરથી અત્યારે આપણે બાફેલા બટેટા લઈએ છે. તમે રગડો પણ લઈ શકો વટાણાનો. ઝીણા સમારેલા ટમેટા લઈએ છે. ઝીણા સમારેલા કાંદા લઈએ છે. એની ઉપર આપણે ચાટ મસાલો છાંટીએ છે. એની ઉપર આપણે દહીં લઈએ છે. દહીંને એકદમ સરસ ફેટી લેવાનું છે. પાપડી ચાટ છે એટલે દહીં એકદમ ભરપૂર વાપરવાનું છે. હવે એના પર ફરી ચાટ મસાલો છાંટીએ છે. ગ્રીન ચટણી લઈએ છે. જે આપણે ફુદીના અને કોથમીરની બનાવેલી છે એ ગ્રીન ચટણી લઈએ છે. એના ઉપર લસણની ચટણી લઈએ છે. એના ઉપર આપણે ખજૂર અને આંબલીની ચટણી લઈએ છે. ફરી એના ઉપર આપણે દહીં લઈએ છે. હવે એના ઉપર આપણે ચાટ મસાલો છાંટીએ છે. થોડું લાલ મરચું છાંટીએ છે. ઝીણી સમારેલી કોથમીર લઈએ છે. તો તૈયાર છે પાપડી ચાટ. તો મળીએ નવી રેસીપી સાથે. ત્યાં સુધી સ્વસ્થ રહો, મસ્ત રહો અને ખાતા રહો. લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો.